સ્વામી કે પંડિતો, આ તો હું 6 મહિનાનો હતો ને ત્યારે જે લીલા કરી હતી ને એ કિંચિત બતાવી કે આજની સામર્થ્યનો પાર આવે એવો નથી. લો, આ પ્રગટ ભગવાનના યોગે કરીને આજની સામર્થ્ય, આજે કેટલી મારામાં સામર્થ્ય છે, આ ભગવાનના યોગે કરીને એની કોઈ પાર આવે એવો નથી. મહારાજ, તારો તો તમે છો અને મારો તો તમે છો. આ નિષ્ઠા આજે આ સંપ્રદાયના સંતો હરિભક્તોમાં જામી છે ને, એ આ ભગવાનની અને તત્કાલીન સંતોના આવા દાખલા છે. બંધુ, શ્રી સ્વામી ભગવાન વડોદરામાં બિરાજમાન હતા અને એ સમયે કેટલાક શાસ્ત્રીઓ એમની પાસે આવ્યા. આવી સભા બેઠી હતી ભગવાન એમના સંતો ભક્તોની. પેલો આખો સમુદાય હાજર થયો. એ સંવાદ કરવા આવ્યા. આ સ્વામિનારાયણનું આજકાલ બહુ ચાલ્યું છે, બહુ જોર છે, અને બધા ભણેલા શાસ્ત્રીઓ હતા, પાછા સામાન્ય ન હતા વ્યક્તિઓ. અને બધું નવો સંપ્રદાય સ્થપાય ત્યારે વેઠવું સર્વને પડે. તમે નવી કંપની ઊભી કરો તો કેટલો દાખલો તમારે કરવો પડે છે ધંધામાંય. એમ સંપ્રદાય પણ નવો આજે સ્થાપન ચલાવવો હોય, વહેતો મૂકવો હોય, કરવો હોય તો ઘણું બેઠવું પડે. આદ્ય સ્થાપકને ઘણું બેઠવું પડે. અને ઇતિહાસ જાણીએ છીએ, ભગવાન અને ભગવાનના સમકાલીન સંતોને કેટલા કષ્ટ પડ્યા છે. ખાવા બેઠા હોય તો ભોજનમાં ધૂળ નાખે. રસ્તામાં ચાલ્યા જતા હોઈએ, ઢોર મારે, ઢોરને જેમ પીટે એમ પીટે. સ્વામિનારાયણના મુંડિયા બહુ દિવસે હાથમાં આવ્યા છે, તો પણ સંતોએ મહારાજની આજ્ઞાથી મૌન રહી શિક્ષાપત્રીમાં કહ્યું તે પ્રકારે ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિ ભેરજની ક્ષંતવ્યમેવ સર્વેશામ ચિંતનીયમ હિતમ ચ તૈહિ. મૂંગા મોઢે બધું સહન કર્યું એટલું જ નહીં, અને જે તાળન કરનારનું પણ શુભ થાઓ એવું ચિંતન કર્યું. અને મને માર્યો છે એનો નખો જાવ એવો શબ્દ ક્યારેય ઉચ્ચાર્યો નથી, સંકલ્પ કર્યો નથી. એના ઘરે પારણું ન બંધાતું એના ઘરે પારણ્યું બંધાય આવો સંકલ્પ, રૂડો સંકલ્પ કર્યો અને વેઠ્યું. એમ બંધુઓ ઘણું વેઠવું પડ્યું છે. એ સમયે આ ભણેલા શાસ્ત્રીઓ આવ્યા અને સીધો પ્રશ્ન મૂક્યો કે તમે તમારા સંતને વખાણો છો. શું કહે? સ્વામી ભગવાન પ્રત્યે પ્રશ્ન મૂક્યો, તમે તમારા સંતને વખાણો છો કે અમારા સંત આ ઘોર કડી કાળમાં કે અષ્ટાંગ બ્રહ્મચર્યનું પાલન કરનારા છે, દ્રવ્યને અને માયાને એ તુચ્છ જાણે છે, ક્યારે એનો સ્પર્શ કરતા નથી. આ બધું તમે વખાણો છો, તમારા સંતનો બહુ મહિમા ગાઓ છો, પણ તમે જો વખાણ કરો છો એવા એમાં ગુણ છે ખરા કે? સભા બેઠી હતી. મહારાજે પોતે ઉત્તર ના આપ્યો. ઉત્તર આપે તો ફરતી બીજો ક્રોસ કરે, વાણીથી ઉત્તર આપીએ તો. એટલે ભગવાને બ્રહ્માંડ સામે નજર કરી, બ્રહ્માંડ સામે દ્રષ્ટિ કરી. બ્રહ્માંડ સામે સમજી ગયા, ભગવાને મને ઉત્તર આપવાનું કહ્યું. એટલે બ્રહ્માંડ સામે મહારાજ કહી બતાવું કે કરી બતાવું? તમે જે મરજી એમ કરવું કે. એટલે ભગવાનની મરજી તો હતી જ, કારણ કે આ વાતથી માનવાના નથી. ગમે એટલા પ્રમાણ આપીશું તો પણ વાતથી નહીં માને. એટલે ભગવાને સ્વામીને કહ્યું, સ્વામી બરોબર
એટલે સ્વામી સમજી ગયા ભગવાનની ઈચ્છા છે કરી બતાવવાની. તત્કાળ બ્રહ્માનંદ સ્વામી સંકલ્પ કર્યો અને પોતે 6 માસના બાળક બની ગયા. વૈરાટ નારાયણ આવ્યા, એ સોનાનું પારણું લઈને આવ્યા. સ્વામી એમાં પોઢી ગયા બાળક બનીને. નાનું 6 મહિનાનું બાળક ઘોડિયામાં સૂતું હોય અને કેવી રીતે લીલા કરે, પગ આમ પછાડે, હાથ આમ કરે, એમ સ્વામી કરવા લાગ્યા. સ્વામી સંકલ્પ કર્યો. વૈરાટ નારાયણ એ પારણાની દોરી હિંચોળવા લાગ્યા અને સ્તુતિ કરવા લાગ્યા. સ્વામી સંકલ્પ કર્યો, હાથ ઊંચો કર્યો, આમ કર્યો, સૂરજને પકડ્યો અને પારણા એક છેડે બાંધી દીધો. આમ હાથ આમ પકડ્યો, ચાંદાને પકડ્યો અને બીજા છેડે બાંધી દીધો. પછી આમ હાથ કર્યો અને બધા તારાનું ઝુમખું કરી નાખ્યું અને વચ્ચે બાંધી દીધું. અને પોતે એ તારા ચાંદાના તારાના ઝુમખે રમવા લાગ્યા નાના બાળકની પેઠે. અને પેલા વૈરાટ નારાયણ વેદ મૂર્તિમાન હિંચોળવા લાગ્યા, ઘોડિયું ને મહિમા ગાવા લાગ્યા. પેલા પંડિતો આ શું કે આ શું સપનું જોઈએ છીએ કે શું સાચું જોઈએ છીએ કે આંખો ચોળવા લાગી ગયા. બ્રહ્માનંદ સ્વામી બાળ સ્વરૂપે પંડિતો સામે મનમાં હસવા લાગ્યા. પેલા પંડિતો દિગ્મૂઢ બની ગયા. સ્વામી કે પંડિતો, આ તો હું 6 મહિનાનો હતો ને ત્યારે જે લીલા કરી હતી ને એ કિંચિત બતાવી કે આજની સામર્થ્યનો પાર આવે એવો નથી. લો, આ પ્રગટ ભગવાનના યોગે કરીને આજની સામર્થ્ય, આજે કેટલી મારામાં સામર્થ્ય છે આ ભગવાનના યોગે કરીને એની કોઈ પાર આવે એવો નથી. આ તો હું 6 મહિનાનો હતો ને સૂતા સૂતા જે લીલા કરી હતી ને એ મેં તમને બતાવી કે. પેલા પંડિતો મોંમાં આંગળા ઘાલી ગયા. અરે, જેના સંતમાં આટલું સામર્થ્ય છે તો આ જે ભગવાન કહેવાય છે, એમના ઉપાસ્ય ઈષ્ટદેવ કહેવાય છે, તો એમાં કેટલું સામર્થ્ય હશે. બોલતા બંધ થઈ ગયા. સ્તુતિ વિનય કરવા લાગ્યા. બંધુઓ, આવી રીતે સંપ્રદાય સ્થપાયો ત્યારે તત્કાલીન સંતો ભક્તોને કષ્ટ પણ વેઠવા પડ્યા છે. આવા વિદ્વાનોની સભામાં સંઘર્ષમાં પણ ઊભું રહેવું પડ્યું છે. કોઈ બીજા એક વખત એ જ વડોદરા શહેરમાં બધા ગોસાઈજીવાળા ભેગા થઈને આવ્યા. વલ્લભ સંપ્રદાયના આશ્રિત બધા વિદ્વાનો અને બધા જ ભેગા થઈને આવ્યા. અમારે તમારી સાથે શાસ્ત્રાર્થ કરવો છે, શાસ્ત્રાર્થ આપો. અને બંધુઓ, તે સમયે તો આવી રીતે કોઈ ચેલેન્જ આપે ને તો સામે શાસ્ત્રાર્થમાં બેસવું પડે, ચર્ચામાં બેસવું પડે. ચર્ચામાં ન બેસીએ તો હારી ગયા સાબિત થઈ ગયા. ચર્ચામાં બેસવું પડે. ગોસાઈજીવાળા બધા શાસ્ત્રીઓને બધા આવ્યા અને સામે પડકાર આપ્યો, અમારે તમારી સાથે સંવાદ કરવો છે અને સંવાદમાં જે હારે એને મુસલમાન ધર્મ સ્વીકારવાનો, એને મુસલમાન કરવાના. લો, બેસો સંવાદમાં અમારી સામે. એમને હતું કે અમે વિદ્વાનો છીએ, આજકાલનો થતો સંપ્રદાય એને પરાસ્ત કરી નાખશું. કે સંવાદ આપવો પડ્યો. દરરોજ સભાઓ થાય. એ ગોસાઈજીના શાસ્ત્રીઓ બેસે, આ બાજુ સામે ભગવાનના સંતો બેસે. ભગવાન સ્વયં પોતે પણ હાજર બિરાજમાન રહે. પણ ત્યારે ભગવાન એવી લીલા બતાવે, 2, 3, 4 કલાક સંવાદ ચાલે, પર ચર્ચાઓ ચાલે. અને ચર્ચાના એન્ડમાં ગોસાઈજીવાળા જય પામતા હોય એવું જણાય. અને સ્વામિનારાયણ ભગવાનની હાજરીમાં સ્વામિનારાયણ ભગવાનના સંતો મૂક થઈ જાય, ઉત્તર ના આપી શકે. પછી દિવસ નક્કી, 7 દિવસ નક્કી કર્યા હોય, 7 દિવસમાં સરેરાશ કરવાનું.
દરરોજ હારતા જાય. એક દિવસ સંતો ભેગા થાય પછી મહારાજ કંઈ દયા કરો. ભગવાન કે કરો તૈયારી કરાવે. બીજા દિવસ બેસે પાછા, બીજા દિવસ હારતા જાય. અને ભગવાન તે સમયે પોતાના જ અપર સ્વરૂપ એવા ગોપાલ સ્વામીને યાદ કરે. સિદ્ધ યોગી, જેને અષ્ટાંગ યોગ જન્મસિદ્ધ હતો. આપણા સનાતન હિન્દુ સંપ્રદાયમાં એક શ્રી કૃષ્ણચંદ્ર અને બીજા આપણા સંપ્રદાયમાં યોગી વર્ય સદુષ ગોપાલ સ્વામી બાપા બંને જન્મસિદ્ધ યોગી તરીકે પ્રસિદ્ધ છે. જન્મસિદ્ધ યોગી, એમને કોઈ સાધના કરવી પડી નથી. જેમ પંખીનું ઈંડું પાકે અને પક્ષી નીકળે સીધું ઉડતા શીખે, માછલીનું ઈંડું પાકે અને બચ્ચું બહાર માછલી આવે તરત તરતા શીખે. એને શીખવું ન પડે, તરતા આવડે જ એને. એમ શ્રી કૃષ્ણચંદ્ર માટે અને સદગુરુ શ્રી ગોપાલ સ્વામી માટે સિદ્ધ યોગીનું બિરુદ મળેલું છે. અને સિદ્ધ યોગી શરણ ભગવાન યાદ કરે, યોગી ના આવ્યા, અમારું રતન ના આવ્યું. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 6 દિવસ પસાર થઈ ગયા. 6 દિવસમાં ભગવાને આવું બતાવ્યું. પેલામાં એવું બતાવ્યું હતું, અને આમાં આ બતાવ્યું. એમ કરતાં કરતાં 6થો દિવસનું સંવાદ પતી ગયો. રાત્રિનો સમય અને ગોપાલ સ્વામી આવ્યા. ભગવાન બહુ રાજી થયા અને મહારાજ કે સંતો, અમારું રતન આવ્યું અને આવતીકાલે આપણો વિજય. સ્વામી બધી વાત જાણી, વાત શું વસ્તુ વગર જાણી લીધી ગોપાલ સ્વામીએ. બીજા દિવસે સભામાં ગયા. સ્વામી સભામાં પ્રવેશ લે છે. ગોપાલ સ્વામી સભામાં પ્રવેશ લે છે. પ્રવેશ જ્યાં લે છે ત્યાં એવું ઐશ્વર્ય બતાવ્યું, એવું ઐશ્વર્ય ગોપાલ સ્વામીએ બતાવ્યું. હે પોતે ચાલ્યા આવે છે, બધા વેદો અને બધા દેવ એની સ્તુતિ પ્રાર્થના કરે છે. અને ગોપાલ સ્વામી સભામાં ચાલ્યા આવે છે. અને આવું દર્શન એ બધા જ ગોસાઈજીના સંપ્રદાયના પંડિતોને અને આશ્રિતોને થયું. બધા હબતાઈ ગયા, ઓ આની સામે આપણે બેસી શકશું નહીં. એટલે વાત ઉચ્ચાઈ નહીં, સીધા બોલે, અમે હારાન તમે જીત્યા કે, અમે હારાન તમે જીત્યા કે. આગળ ખોટો સંવાદ કરવો નથી, બધા નાક કપાય એવું કરવું નથી. અમે હારાન તમે જીત્યા કે. અને બંધુ, આ પ્રકારે તે સમયે ભગવાને ગોપાલ સ્વામી દ્વારા ઐશ્વર્ય બતાવી અને સંપ્રદાયની લાજ રાખી. એટલે બંધુઓ, થતો સંપ્રદાય હોય ત્યાં ઘણું વેઠવું પડે. પણ ભગવાને આ બધા દુઃખ વેઠાવીને પણ સંપ્રદાયની અતિશય દૃઢતા કરી છે. એના મૂળ પાતાળમાં સ્થાપ્યા છે. આજે હો સાંભળવાનું, સંપ્રદાયના મૂળ પાતાળ સુધી પહોંચાડ્યા છે શરણ ભગવાને. ઘણું પોતે વેઠ્યું છે, સંતો પાસે સહન કરાવ્યું છે. અને સહન કરીને આ સંપ્રદાયને એટલો ખીલ્યો છે, એટલો મજબૂત કર્યો છે કે આજના સમયે એ સામરણ સંપ્રદાયનું કેટલી જ્યાં આખા વિશ્વમાં બોલબાલા છે. એના કાર્યો, એના સંત હરિભક્તના વર્તન, એમનો વિવેક, એમની ઉપાસના, એમની પરમેશ્વર શરણ ભગવાન વિશે નિષ્ઠા. ચાહે તેવું કષ્ટ આવે તો પણ શરણ ભગવાનનો આશ્રિત ક્યારે શરણ ભગવાન વગર એક કષ્ટ બીજો મારું દૂર કરશે એવો એને સંકલ્પ શુદ્ધો ન થાય. મહારાજ, તારો તો તમે છો અને મારો તો તમે છો. આ નિષ્ઠા આજે આ સંપ્રદાયના સંતો હરિભક્તોમાં જામી છે ને.
એ આ ભગવાનની અને તત્કાલીન સંતોના આવા દાખલા છે.